મોર્નિંગ ફ્રેન્ડ્સ. આજે આપણે ચર્ચા કરી રહ્યા છે કંપની ઓડિટના કેટલાક મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન્સની. તો જોઈએ આપણે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન્સમાં કયા ક્વેશ્ચન્સ છે જે મોસ્ટ એપ્રોપ્રિએટ છે, જે એક્ઝામ્સ ઓરિએન્ટેડ છે. તો ફર્સ્ટ આપણે એમસીક્યુઝની ચર્ચા કરીએ છીએ. એ છે હુ ઇઝ રિસ્પોન્સિબલ ફોર ધ એપોઇન્ટમેન્ટ ઓફ ધ સ્ટેચ્યુટરી ઓડિટર ઓફ ધ લિમિટેડ કંપની. લિમિટેડ કંપનીની અંદર જે સ્ટેચ્યુટરી ઓડિટર એટલે કે ફરજિયાત જે ઓડિટર હોય એ ફરજિયાત ઓડિટર કોણ ડિસાઇડ કરે છે? સો આન્સર ઇઝ બી, ધ મેમ્બર્સ ઓફ ધ કંપની એટલે કંપનીના શેર હોલ્ડર્સ જે હોય છે એ કંપનીમાં ડિસાઇડ કરે છે ફર્સ્ટ સ્ટેચ્યુટરી ઓડિટર. સેકન્ડ, which of the following section deal with the qualifications of auditor? Qualifications of auditor કોણ કયા સેક્શનની અંદર મેન્શન કરેલું છે? તો સેક્શન આપણને આપેલું છે એ સેક્શન 226(1) અને 226(2) ની અંદર એના ક્વોલિફિકેશન્સ આપેલા છે કે કઈ લાયકાત એની પાસે હોવી જોઈએ. નંબર 3, which of the following statement is not true? કયું સ્ટેટમેન્ટ સાચું નથી? તો પાર્ટનરશિપ ફર્મ કેન બી એપોઇન્ટેડ એઝ અ સ્ટેચ્યુટરી ઓડિટર ઓફ ધ લિમિટેડ ઓફ કંપની. કેન બી તો ઇટ્સ ઓકે, બરાબર છે, એ એપોઇન્ટ કરી શકે છે. એપોઇન્ટમેન્ટ કેન બી મેડ ઇન ધ નેમ ઓફ ધ ફર્મ, પેઢીના નામથી એપોઇન્ટ કરી શકાય તો કરી શકાય છે. Majority of the partners should be participate in India. Sorry, so should be practicing in India. So this is wrong. કે majority of partners should be practicing in India. તો એવું ના કહી શકાય. All the partners should be the chartered accountant. એ વાત સાચી છે જો ફોર્મ હોય તો. So answer is C. Majority of the partners should be practicing in India is wrong. કે એ સ્ટેટમેન્ટ સાચું નથી. Number 4. As per the requirement of section 226(3) and 226(4), a person is disqualified from the being appointed as statutory auditor if he holds. એની પાસે કઈ વસ્તુ હોય તો જેને કારણે એ ડિસ્ક્વોલિફાઈડ થઈ જાય છે? તો equity share or debenture, equity share carrying the voting of the company, share carrying the voting rights of the company, and security carrying voting of the rights of the company. So આપણે એમ કહી શકીએ કે એમાં ફોર્થ આન્સર છે સિક્યોરિટી કેરિંગ ધ વોટિંગ રાઇટ્સ ઓફ ધ કંપની. એની પાસે જો સિક્યોરિટીઝ હોય અને એમાં વોટિંગ રાઇટ્સ હોય તો એ ઓડિટર તરીકે અપોઇન્ટ નથી કરી શકાતો સ્ટેચ્યુટરી ઓડિટર તરીકે. નંબર 5. The board of directors shall appoint the first auditor of the company. બોર્ડ ઓફ ડિરેક્ટર જે કંપનીનો પહેલો ઓડિટર જે ડિસાઇડ કરે છે એ કોણ હોઈ શકે? તો વિથ ધ 1 month of the completions of the capital subscriptions state of the company, which is one of the which is with the 1 month of the promotions of the company, with the 1 month of the commencement of the business of the company, or within the 1 month of the incorporation of company. So answer is D, કે ઇન્કોર્પોરેશન થાય એટલે કંપની નોંધણી થાય તો એના 1 મહિનાની અંદર એને એપોઇન્ટ કરી શકાય છે. સો આન્સર ઇઝ ડી. નંબર 6. The term of the auditorship of the first auditor would be from the date of appointment till. એનું જે ફર્સ્ટ ઓડિટર જે હોય છે એ કેટલો ટાઈમ સુધી રહી શકે છે? એને એપોઇન્ટ કરવામાં આવે ત્યારથી તો એના એ રાખી શકાય છે ફોર ધ કન્ક્લુઝન ઓફ ધ ફર્સ્ટ AGM. સો આન્સર ઇઝ બી, ધ કન્ક્લુઝન ઓફ ધ ફર્સ્ટ એન્યુઅલ જનરલ મીટિંગ. Number 7. In case of the director fails to appoint the first auditor or auditors, the shareholder shall appoint them in a blank by the passing resolution. તો શેરહોલ્ડર્સ કેવી રીતે એને એપોઇન્ટ કરી શકે? જો ડાયરેક્ટર્સ એપોઇન્ટ કરવામાં નિષ્ફળ જાય તો શેરહોલ્ડર્સ એમની જનરલ મિટિંગની અંદર શું કરે છે? એક રિઝોલ્યુશન પાસ કરે છે અને એપોઇન્ટ કરી શકે. સો આન્સર ઇઝ A, જનરલ મિટિંગ. Number 8. Life Insurance Corporation of India holds 25% of the subscribed capital of XYZ Limited. The appointment of the statutory auditor in XYZ would be. તો જો લાઈફ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એ જો એના શું કહેવાય XYZ લિમિટેડના જો 25% શેર્સ એપોઇન્ટ કરી શકતા હોય તો એવા સંજોગોમાં સ્ટેચ્યુટરી ઓડિટર XYZ લિમિટેડનો જ્યારે એપોઇન્ટ કરવાનો હોય તો એવા સંજોગોમાં સ્પેશિયલ રિઝોલ્યુશન પાસ કરવું પડે. સો આન્સર ઇઝ બી, સ્પેશિયલ રિઝોલ્યુશન. નંબર 9. ICICI Prudential, a life insurance company, hold 32% shares of the subscribers share capital of the Delta Limited. This statutory auditor of the Delta Limited would be appointed by. તો કેવી રીતે ICICI Prudential ની અંદર 32% શેર્સ એ લોકો ઇન્વેસ્ટ કરેલા છે તો આવા સંજોગોની અંદર ડેલ્ટા લિમિટેડની અંદર કેવી રીતે એપોઇન્ટ કરી શકાશે? તો આવી રીતે ICICI Prudential લાઈફ ઇન્સ્યોરન્સ જ્યારે 32% એપોઇન્ટ કરતા હોય ડેલ્ટા લિમિટેડ એટલે કોઈ કંપનીની અંદર તો ઓર્ડિનરી રિઝોલ્યુશન પાસ કરીને આપણે એપોઇન્ટ કરી શકાય છે. સો આન્સર ઇઝ A, ઓર્ડિનરી રિઝોલ્યુશન. નંબર 10.
which of the following statement is not true regarding the appointment of the statutory auditor by the central government? તો કયું સ્ટેટમેન્ટ છે જે સ્ટેચ્યુટરી ઓડિટર માટે જરૂરી નથી બાય ધ સેન્ટ્રલ ગવર્મેન્ટ? તો આવા સંજોગોની અંદર આપણને ખબર છે કે જ્યારે પણ આવું હોય તો કંપની જ્યારે પોતે જનરલ મિટિંગમાં કોઈ વ્યક્તિને એપોઇન્ટ કરવામાં નિષ્ફળ જાય તેવા સંજોગોમાં સેન્ટ્રલ ગવર્મેન્ટ અંદર ઇન્ટરફિયર કરીને એપોઇન્ટ કરે છે. સો આન્સર ઇઝ બી, ઇફ ધ કંપની ફેલ્સ ટુ એપોઇન્ટ એન ઓડિટર એટ ધ જનરલ મિટિંગ. Right? Number 11. If a casual vacancy in the office of the auditor arise by the registration, it should be only filled by the company. જ્યારે casual vacancy ઓફિસની અંદર ઊભી થતી હોય તો એવા સંજોગોની અંદર જ્યારે રજિસ્ટ્રેશન થયા બાદ તો કેવી રીતે કંપની ઓફિસર એટલે કે ઓડિટરની જગ્યા પૂરી શકાય? તો જનરલ મિટિંગ દ્વારા એ કોઈ પણ એજીએમ જે કંપની જનરલ મિટિંગ હોય પણ એન્યુઅલ જનરલ મિટિંગ ના હોય તો ફર્સ્ટ તો પહેલા તો જનરલ મિટિંગમાં ડિસાઇડ થાય. સો આન્સર ઇઝ નોટ ડી, આન્સર ઇઝ સી, જનરલ મિટિંગ. Number 12. For the purpose of the selection 224(1)(b), the number of the partners of the firm which shall be taken into account would be on the date. જ્યારે પર્પઝ આપણે લખેલું છે કે 224(1)(b) જે આપણને આપેલું છે સેક્શન, બરાબર, પાર્ટનર્સ જે હોય એ ટેકન ઇન્ટુ એકાઉન્ટ કયા આધાર પર એ પાર્ટનર્સ ડિસાઇડ કરવામાં આવશે? તો ઇટ્સ એન એસેપ્ટન્સ ઓફ ઓડિટ કે જે ઓડિટ દ્વારા જે સ્વીકારેલા હોય એના આધાર પર નક્કી કરવામાં આવશે. સો આન્સર ઇઝ સી, એસેપ્ટન્સ ઓફ ઓડિટ. નંબર નેક્સ્ટ, which of the following is counted for the purpose of section 224(1)(b)? The number of partners of firm which shall be taken into account would be as on the date of. કયા આધાર પર આપણે લખીશું કે 224(1)(b) જે આપણને આપેલું છે સેક્શન, સો એની અંદર આપણે કયા આધાર પર પાર્ટનર્સ જે છે એ ડિસાઇડ કરીશું? તો એ આપણી પાસે નક્કી થશે. જોઈન્ટ ઓડિટર હોય તો એના આધાર પર પણ કરી શકાય અને ઓડિટર ઓફ ધ નોન પ્રોફિટિસ કંપનીઝ હોય એના આધાર પર પણ નક્કી કરી શકાય. અનલિમિટેડ કંપનીઝ હોય તો એના માટે અલગ રૂલ્સ છે. Right? So answer is E, 1 and 2 only, that is joint auditor or the auditor to the non-profit companies. Number 14. Narayan, a chartered accountant, has 19 audits. Out of following audits, which audit should be he accepted? તો કઈ 19 ઓડિટ ઓલરેડી એની પાસે છે, 19 કંપનીના ઓડિટ ઓલરેડી કરી રહ્યો છે. તો આવા સંજોગોમાં એક 20મી કંપની જે છે એ કઈ લઈ શકશે? તો આવા સંજોગોમાં એ લઈ શકશે જ્યારે બ્રાન્ચ ઓડિટ હોય. કોઈ પણ કંપનીનું જે આપણને બ્રાન્ચ ઓડિટ આપેલું હોઈ શકે એ પણ લઈ શકાય, કે પ્રાઇવેટ કંપની પણ લઈ શકાય, કે ફોરેન કંપની પણ લઈ શકાય, કે કોઈ પણ કંપની 20મી કંપની કોઈ પણ લઈ શકે છે. સો આન્સર ઇઝ ડી, ઓલ ઓફ અબોવ. That is a private company or foreign company or a branches of the any Indian company. Next, number 15. Which audit out of the following would not be regarded as a one audit for the purpose of section 224(1)(b)? કયા ઓડિટને આપણે નહીં કન્સિડર કરીએ કે જ્યારે આપણે એને અલગ ઓડિટ તરીકે ગણીશું? તો જોઈન્ટ ઓડિટ કરી શકાય છે, but the audit of the one branch each from the two different companies, બરાબર છે, ઓડિટ ઓફ વન બ્રાન્ચ ઈચ ઓફ ધ ટુ ડિફરન્ટ કંપનીઝ, તો એને આપણે ઓડિટ તરીકે કન્સિડર નહીં કરી શકીએ. સો આન્સર ઇઝ એ, ઓડિટ ઓફ ધ વન બ્રાન્ચ ઈચ ફોર ધ ટુ ડિફરન્ટ કંપનીઝ. નંબર 16. The auditor of the government companies is appointed by the Comptroller and Auditor General. His remuneration fixed by. ત્યારે 16 નંબરમાં આપણને એવું લખેલું છે કે જે કોઈ બી સેન્ટ્રલ ગવર્મેન્ટ આપણે ભલે ડિસાઇડ કરતી હોય, ઓડિટર જનરલને એપોઇન્ટમેન્ટ કરતી હોય, પણ એનું જે રેમ્યુનરેશન છે તો શેર હોલ્ડર્સ દ્વારા જ નક્કી થાય છે. સો આન્સર ઇઝ બી, ધ શેર હોલ્ડર્સ. નંબર 17. The section of which contains the provision regarding the remunerations of the auditor. Auditor remuneration માટે કયું સેક્શન આપણી પાસે આપ્યું છે? તો સેક્શન 224(8) ની અંદર ઉલ્લેખ કરેલો છે કે જે રેમ્યુનરેશન્સ કંપની ઓડિટરને કેટલું પ્રોવાઈડ કરશે. સો આન્સર ઇઝ સી, સેક્શન 224(8). Number 18. The authority to remove the first auditor before the expiry of the term. તો ઓથોરિટી કોની પાસે છે કે જ્યારે પહેલો ઓડિટરને એપોઇન્ટમેન્ટ કરી હોય અને એને રિમૂવ કરવામાં આવે, બરાબર છે, તો એવી ઓથોરિટી માત્ર શેર હોલ્ડર્સ પાસે છે. સો ધ શેર હોલ્ડર્સ ઇન જનરલ મિટિંગમાં શેર હોલ્ડર્સ એ કામ કરી શકે છે. સો આન્સર ઇઝ એ, ધ શેર હોલ્ડર્સ ઇન જનરલ મિટિંગ. નંબર 19.
Which of the following statement is not correct regarding the removal of the first auditor before expiry of the terms? તો before expiry of the terms આપણે એમ કહી શકીએ તો કયું સ્ટેટમેન્ટ સાચું નથી? તો he removed at the general meeting, જ્યારે એવી રીતે જનરલ મિટિંગની અંદર આપણે દૂર કરી શકાય. શેર હોલ્ડર્સ આર ઓથોરાઇઝ ટુ ડુ સો, શેર હોલ્ડર્સ એપોઇન્ટ શેર હોલ્ડર્સ કરી શકે. એપ્રુવલ ઓફ ધ સેન્ટ્રલ ગવર્મેન્ટ રિક્વાયર્ડ ફોર ધ સચ રિમૂવલ, દેટ્સ ટ્રુ. કે જ્યારે પણ આપણે આવી રીતે હોય કોઈ પણ કંપનીમાંથી ઓડિટર આપણે રિમૂવ કરવો હોય તો સેન્ટ્રલ ગવર્મેન્ટની એપ્રુવલ હોવું જરૂરી છે. સો આન્સર ઇઝ સી, ધ એપ્રુવલ ઓફ ધ સેન્ટ્રલ ગવર્મેન્ટ ઇઝ રિક્વાયર્ડ ફોર ધ સચ રિમૂવલ. નંબર 20. So, as per number 20, the retiring auditor does not have a right. Retiring auditor પાસે કયો અધિકાર નથી હોતો? તો retiring auditor જે હોય છે એની પાસે speak as a member of the company, કંપનીના મેમ્બર તરીકે એ બોલી શકે એ અધિકાર એની પાસે હોતો નથી. સો આન્સર ઇઝ ડી, speak as a member of the company. Number 21. Who out of the following cannot be appointed as statutory auditor of the company? કોણ statutory auditor તરીકે કોઈને એપોઇન્ટ નથી કરી શકતો? તો ઇન્ટરનલ ઓડિટર જે છે એ નથી કરી શકતો. કેટલીક વખત ડાયરેક્ટર્સ કરી શકે છે, રિલેટિવ્સ ઓફ ધ ડાયરેક્ટર્સ પણ કદાચ એના એબ્સન્સમાં કરી શકાય છે. બટ આન્સર ઇઝ કરેક્ટ આન્સર ઇઝ કે ઇન્ટરનલ ઓડિટર છે બી એ એને એપોઇન્ટ નથી કરી શકતો. નેક્સ્ટ 22. A statutory auditor has a right to assess the all time to. Statutory auditor છે તો statutory auditor પાસે કઈ બધી વસ્તુ હોય છે? તો books, accounts, vouchers of the company, બધી વસ્તુ આપણે રાખી શકીએ છે. So answer is C, not the document. બરાબર છે? So answer is C કે books, accounts, vouchers of the company. Number 23. The auditor has right to. Auditor પાસે કયા અધિકાર છે? તો auditor જે અધિકાર જે છે એ આપણી પાસે obtain the informations and explanation, સાચી વાત છે. obtain the information explanation from the employee and officer. It's true કે employee and officer પાસે મેળવી શકે. પહેલામાં ફર્સ્ટ ઓપ્શનમાં આપણને બધી ડિટેલ્સ નથી આપી, ખાલી ઇન્ફોર્મેશન એક્સપ્લેનેશન આપ્યું છે. obtain the information explanation necessary for the purpose of audit. So answer B and C. So answer is D, both B and C. He can get the information and explanation from the employees and officer, and also for the necessary purpose of audit he can obtain any information. Number 24. The principal auditor, as per the clarification issued by ICAI, does not have any right to. Principal auditor છે જેની પાસે લખ્યું છે clarifications issued by ICAI. ICAI દ્વારા જે આપણને આપેલું છે તો એ કઈ વસ્તુ છે? તો inspect working papers of the branch auditor. બ્રાન્ચ ઓડિટરના જે વર્કિંગ પેપર્સ છે એને ઇન્સ્પેક્ટ કરી શકે છે. બ્રાન્ચ વિઝિટ પણ થઈ શકે છે. સો આન્સર ઇઝ ઇન્સ્પેક્ટ ધ વર્કિંગ પેપર્સ ઓફ ધ branch audit. Number 25. Under which of the following section the auditor has a duty to inquire into the six specified matters of the report by exceptions? તો એને કઈ 6 બાબતો દર્શાવવાની હોય છે? એક્સેપ્શન્સ. બાય એક્સેપ્શન્સ કયા વસ્તુના એક્સેપ્શન્સ આપે? તો એક્સેપ્શન્સ આપણને કયા સેક્શનમાં આપેલા છે? તો એક્સેપ્શન્સ આપેલા છે 227 1(a) માં આપેલું છે, or IA you can also say that. So answer is the section 227 IA. Number 26. The auditor of the auditor has to inquiry under the section 227 1A into the different aspects regarding to share allotted for the cash for the purpose of the audit includes. તો ઓડિટર કઈ વસ્તુની ઇન્ક્વાયરી કરી શકે છે? જ્યારે સેક્શનમાં આપેલું હોય એલોટ શેર કરેલા હોય ફોર કેશ, રોકડેથી આપણે કોઈ પણ શેર્સ એલોટ કરી શકતા હોય તો શેર્સ અગેન્સ્ટ હુઝ એલોટમેન્ટ ઓફ ધ કેશ ઇઝ એકચ્યુઅલી રિસીવ્ડ, કે શેર એલોટ કર્યા સામે કેશ મળી છે કે નહીં એ પણ જોઈ શકે છે. શેર એલોટેડ ફોર ધ કન્સિડરેશન અધર દેન કેશ, શેર એલોટ કર્યા હોય અધર દેન કેશ હોય તો એ પણ જોઈ શકે છે. શેર એલોટેડ અગેન્સ્ટ ધ ડેપ્સ પેમેન્ટ, દેવાની ચૂકવણીમાં શેર એલોટ કર્યા હોય. સો ઓલ ઓફ ધેમ દરેક વસ્તુનો સમાવેશ એની અંદર થઈ શકે છે. નંબર 27. The right to visit the branches have been given to the auditor under the section. બ્રાન્ચ ઓડિટ જે આપણને એને અધિકાર છે એ તો કયા સેક્શનમાં ઉલ્લેખ કરેલો છે? તો સેક્શન 228(4) માં ઉલ્લેખ કરેલું છે. He can visit the branch and check the accounts. Number 28. Which of the following statement with regards of the rules regarding the exemptions from the branch audit is not true? કઈ વસ્તુ છે આપણને જે છે કે કયું સ્ટેટમેન્ટ છે? તો એ સ્ટેટમેન્ટ્સ આપણને અલગ અલગ આપેલા છે.
તો સ્ટેટમેન્ટની અંદર એમ કહી શકીએ કે કયું વિધાન સાચું નથી. આપણે જોઈએ. First, the branch auditor of the company can be grant exemption on the basis of the quantum of the activity criteria. સાચી વાત છે, એ બ્રાન્ચ ઓફિસર કરી શકે છે. If a satisfactory arrangement of the security check for the books of accounts at the branch office of the manufacturing company has been made, it can be exempted from the branch audit. It is true. It is not true કે ભાઈ એવું જો એને પ્રોપરલી બુક્સ ઓફ એકાઉન્ટ્સ તૈયાર કરેલા હોય મેન્યુફેક્ચરિંગ કંપનીના, તો ઇટ કેન બી એક્ઝેમ્પ્ટેડ. સો એને એક્ઝેમ્પ કરી શકાય છે, એ વાત સાચી નથી. સો આન્સર ઇઝ બી. ધ સ્ટેટમેન્ટ ઇઝ નોટ ટ્રુ. નંબર 29. The branch auditor is appointed by. The branch auditor જે છે એની એપોઇન્ટમેન્ટ કોના દ્વારા કરવામાં આવે છે? તો જેવી રીતે ઓડિટરની એપોઇન્ટમેન્ટ થાય છે, વિથ સેમ મેથડ શેર હોલ્ડર્સ ઇન ધ જનરલ મીટિંગ they can appoint. Number 30. The auditor of the blank company does not have a right to visit the foreign branch of the company. કઈ કંપનીનો ઓડિટર છે કે જેની અંદર એને અધિકાર નથી કે એ ફોરેનમાં જઈને જોઈ શકે છે? તો મેન્યુફેક્ચરિંગ કંપનીઝની અંદર એવો અધિકાર નથી કે ફોરેન બ્રાન્ચીસમાં જઈ શકે છે. સો આન્સર ઇઝ બી, મેન્યુફેક્ચરિંગ કંપની. Number 31. A special audit is conducted at the order of the central government. Which section gives the such powers? સ્પેશિયલ ઓડિટ કયા સંજોગોમાં કરી શકાય છે અને કયું સેક્શન છે જેની અંદર એ અધિકાર આપેલા છે? તો સેક્શન 242A આપેલું છે. 242A સેક્શન સી માં આપેલું છે આપણને. સો ઇટ્સ અ કરેક્ટ આન્સર. સેક્શન 242A is give the auditor to special audit conducted by the central government. Number 32. Who among of the following can be appointed as special auditor of the central government? કોની આપણે who among the following is appointed special audit? કોણ એપોઇન્ટ કરી શકે છે? તો આપણને ઉલ્લેખ કરેલો છે એની અંદર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ઇન પ્રેક્ટિસિસ છે, એવા વ્યક્તિને આપણે સેન્ટ્રલ ગવર્મેન્ટ શું કરતા હોય છે? સ્પેશિયલ ઓડિટ માટે નિમી શકે છે. સો આન્સર ઇઝ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ઇન પ્રેક્ટિસ. Number 33. The scope of the audit includes the reference to the pronouncement of the ICAI. Which of the auditor adhere to generally is communicated to the client? બરાબર, આપણને આપ્યું છે કે જે ઓડિટરનો જે સ્કોપ છે એ પ્રોનાઉન્સમેન્ટ્સ આઈસીઆઈના જે થતા હોય, વધારાના રૂલ્સ એપ્લાય થતા હોય, તો ઓડિટર એડહિયરન્સ ટુ જનરલ communicated to the client, ઓડિટર્સ રિપોર્ટ, એન્ગેજમેન્ટ લેટર્સ ઓર રિપ્રેઝન્ટેશન લેટર્સ, આ ત્રણમાંથી કઈ વસ્તુ એ કોમ્યુનિકેટ કરી શકતો હોય છે? તો એક વસ્તુ એ કરી શકે છે, રિપ્રેઝન્ટેશન લેટર એપોઇન્ટ ના કરી શકાય, એ રિપોર્ટ કે એન્ગેજમેન્ટ લેટર્સ આપણે આપી શકીએ. સો આન્સર ઇઝ બી કે 1 and 2, auditor's report and engagement letters. Number 34. If any director is disqualified from the being an appointment under section 274(1) G, the auditor should be mentioned in the fact in his report. For this purpose, how does he determine their eligibility? એ આપણને જ્યારે કોઈ પણ ઓડિટર ડિસ્કોલિફાઈડ થતો હોય તો એ પોતાની એલિજિબિલિટી કયા આધાર પર કહી શકે છે? તો આપણને ઉલ્લેખ કરેલો છે એના આધાર પર એ હંમેશા પોતાના રિપ્રેઝન્ટેશન ડાયરેક્ટરને પોતે રિપ્રેઝેન્ટ કરીને કરી શકે છે. સો આન્સર ઇઝ એ, he obtained a representations from the each auditor. Number 35. As per the statement of qualifications in audit report issued by ICI under the auditor under section 227(3) has to give a statement of fact on. તો સ્ટેટમેન્ટ ઓફ ક્વોલિફિકેશન ઓડિટર જે આપણને આપેલા છે એની અંદર આપણને લખેલું છે, તો એ કઈ વસ્તુમાં લખી શકાય? તો 227(3) ના નિયમની અંદર કેસીસ પેબલ અંડર સેક્શન 441A માં જે આપણને આપેલું છે એ મેન્શન કરી શકે છે. સો આન્સર ઇઝ સી, કેસીસ પેબલ અંડર સેક્શન 441A. Number 36. The data of the auditor's report should not be. બરાબર છે, the date of the auditor's report should not be કઈ ના હોવી જોઈએ? જે આપણને ડેટ્સ આપેલી છે, તો earlier than the date of the accounts approved by the management. મેનેજમેન્ટે જે એકાઉન્ટ એપ્રૂવ કર્યા હોય એની પહેલાની તારીખ ના હોઈ શકે, બાકી કોઈ પણ તારીખે આપી શકે. સો આન્સર ઇઝ સી, earlier than the date of which the accounts approved by the management. Number 37. Section 227 of the Companies Act required the auditor to give his report to the members of the company on certain matters. Which of the following is not included in above? Section 227 ની અંદર જે આપણને આપેલું છે કે ઓડિટર gives a report to the members, કંપનીના મેમ્બર્સને જે રિપોર્ટ તૈયાર કરીને આપવામાં આવે છે તેના માટે છે. તો એ જે રિપોર્ટ તૈયાર કરીને આપે એની અંદર
આપણી પાસે કઈ વસ્તુ છે કે જે એની મેટર નથી કરતી? ફોલોઈંગ નોટ ઇન્ક્લુડેડ ઇન ધ અબોવ. So answer is D, the every document which is attached to the profit and loss account. પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટ સાથેના દર્શાવેલા બધા જ જે પેપર્સ છે, ડોક્યુમેન્ટ છે, એ દર્શાવવા જરૂરી નથી. સો આન્સર ઇઝ ડી, every document which is attached to the profit and loss account. Number 38. When the restriction that significantly affect the scope of the audit. જ્યારે કોઈ રિસ્ટ્રિક્શન્સ હોય કે એના સ્કોપ પર એના કાર્યક્ષેત્ર પર ઇમ્પોઝ બાય ધ ક્લાયન્ટ અને ક્લાયન્ટ દ્વારા કરવામાં આવ્યું હોય, ઓડિટર જનરલી શુડ ઇશ્યુ વિચ ઓફ ધ ફોલોઈંગ ઓપિનિયન. તો આવા સંજોગોમાં ઓડિટર કયો ઓપિનિયન પ્રિફર કરે છે? સો ઓડિટર આવા સંજોગોની અંદર ક્વોલિફાઈડ ઓપિનિયન પ્રિફર કરે છે કે જ્યારે કોઈ પણ એના સ્કોપમાં કોઈ રિસ્ટ્રિક્શન્સ આવતો હોય ને ક્લાયન્ટની અંદર, તો એ જણાવતો ના હોય તો. Which of the following report not results into qualifications of the auditor's opinion due to the scope limitations? તો કયો રિપોર્ટ જે ક્વોલિફિકેશન રિપોર્ટ છે ઓડિટરના ઓપિનિયન હોય છે, એને સ્કોપની અંદર કઈ વસ્તુ, એના કાર્યક્ષેત્રમાં કઈ વસ્તુનો સમાવેશ નથી થઈ રહ્યો? તો એ છે રિલાયન્સ ઓન ધ રિપોર્ટ ઓન ધ અધર ઓડિટર. બીજા ઓડિટરના આધાર પર તમે જો કોઈ કામ કરતા હો તો એ આપણે મંજૂર નથી. સો આન્સર ઇઝ બી, રિલાયન્સ ઓન ધ રિપોર્ટ ઓફ ધ અધર ઓડિટર. નંબર 40. The inventory consists of the above 1% of all the assets. The client has imposed the restriction on the auditor to probate the observations of the stock take. The auditor cannot apply the alternate audit procedure. તો કઈ આપણે લખેલું છે કે જ્યારે 1% ઓફ 1% આપણને આપેલું હોય કે જે ટોટલ અસેટ્સ છે, ઇન્વેન્ટરી કન્સિસ્ટ, તો ક્લાયન્ટ એના પર કયા આધાર પર, એટલે કે જ્યારે ઓડિટર હોય છે ત્યારે કયા આધાર પર એ મેન્શન નથી કરી શકતો, તે પોતાના અનક્વોલિફાઈડ ઓપિનિયન અંદર મેન્શન કરતો હોય છે જો એવી રીતે હોય તો. સો આન્સર ઇઝ એ, અનક્વોલિફાઈડ ઓપિનિયન. નંબર 41. If in the above questions the inventory consists of the 10%, so 10% of the assets હોય, other conditions remaining same, ને બધી condition જો આપણી પાસે સરખી હોય તો એ ડિસ્ક્લેમર ઓપિનિયન ડિસાઇડ કરશે જો 10% ઓફ ધ ટોટલ અસેટ્સ હોય તો. સો આન્સર ઇઝ સી, ડિસ્ક્લેમર ઓપિનિયન. નંબર 42. The auditor has a serious concern about the going concern of the company. Serious concern, એ બહુ concern છે કે જ્યારે going concern of the company હોય, it is a dependent on the companies obtaining the working capital loan from the bank which has been applied for. કંપનીએ જ્યારે અપ્લાય કરેલું છે લોંગ ટર્મ લોન માટે, વર્કિંગ કેપિટલ માટે. The management of the company has made the full disclosure of this fact. મેનેજમેન્ટે બધી જ માહિતી આપેલી છે. And the balance sheet. The auditor is satisfied with the level of disclosure. ઓડિટર એનાથી સંતુષ્ટ પણ છે. He said issue. તો આવા સંજોગોમાં જો બધી જ વસ્તુથી એ પોતે જો યોગ્ય હોય તો એ અનક્વોલિફાઈડ ઓપિનિયન આપશે વિથ ધ રેફરન્સ ટુ ધ નોટ્સ ઓફ ધ એકાઉન્ટ્સ. ખાલી નોટ તરીકે મેન્શન કરેલું હશે. સો આન્સર ઇઝ બી, અનક્વોલિફાઈડ ઓપિનિયન વિથ ધ રેફરન્સ ટુ નોટ્સ. 43. Which of the following is true about the exploratory notes? Exploratory notes નો મતલબ, exploratory notesમાં કઈ વસ્તુ સાચી છે? તો એ આપણને આપેલું છે, જે આપણે પાસે આન્સર્સ તમે જોઈ શકો છો કે અલગ અલગ ઓપ્શન્સ આપેલા છે. તો ઇટ્સ ગીવ ધ ડાયરેક્ટર્સ, ધેર આર ધ ગિવન બાય ધ ડાયરેક્ટર્સ ઓફ ધ કંપની. એક્સપ્લેટરી નોટ્સ અને ડાયરેક્ટર્સ દ્વારા મેળવેલી હોય છે. સો આન્સર ઇઝ એ, ધેર આર ધ ગિવન બાય ધ ડાયરેક્ટર્સ ઓફ ધ કંપની. તો એ સાચું છે. નંબર 44. The client changed the method of depreciation from straight line to WDV, that is written down value method. This has been disclosed as the notes of the financial statement. It is intermediate effect of the current financial statement. કંપનીએ પોતાની સ્ટ્રેટ લાઇન મેથડની અંદરથી એને બદલીને એને શું કર્યું છે, પોતાની રીતને બદલી અને બીજી મેથડ ચેન્જ કરી, WDV મેથડ કરી છે. તો આવા સંજોગોની અંદર કંપની જ્યારે ચેન્જીસ કરેલા હોય અને એના અનુસંધાનમાં ચેન્જીસ પણ કરેલા હોય તો એને સિગ્નિફિકન્સ ફ્યુચર પીરિયડ્સ માટે લખેલું છે. However, that the change will be the significant effect on the future period. Which of the following options? તો એને જો પ્રોપરલી સ્ટેટમેન્ટ્સમાં બધું મેન્શન કરેલું હોય, ઇફેક્ટ્સ પણ આપેલી હોય તો અનક્વોલિફાઈડ ઓપિનિયન રજૂ કરવામાં આવશે. સો આન્સર ઇઝ અનક્વોલિફાઈડ ઓપિનિયન. નંબર 45. Which one of the following is not true regarding the requirements under section 220C3F of the Companies Act 1956? કયું વિધાન સાચું નથી? તો આપણે એમ કહી શકીએ કે એની અંદર આપણી પાસે અલગ અલગ આપેલા છે. The auditor has to be satisfied himself whether any directors of the company, whether public or private, are disqualified from being an appointed or director, section 220
274(1)(g. It's true. આ વિધાન તો સાચું છે. Number 2, 274(1)(g applicable to appointment of the directors both in the public and private companies, but the reporting is limited to the only those directors of the company who are all directors of the public company. It's also true. The auditor required the every director to submit a written representation in such each public company of the following as a director has whether such company has defaulted in terms of the provisions of the section 227 274(1)(g. It's also true. Disqualification should be considered the date of audit. Sorry. So fourth answer જે આપણને આપેલો છે એ incorrect છે, એ wrong છે. So answer is the disqualification should be considered on the date of audit. 45, 46. So as per the 46, the management of the company as per the AS3 is not applicable. Does not include the statement of cash flow in the annual report. The auditor should be expressed કેવી રીતે દર્શાવશે. તો આવા સંજોગોમાં એ વસ્તુ એટલી ઇમ્પોર્ટન્ટ નથી હોતી. તો આપણે AS3 ના આધાર પર જો આવી સિચ્યુએશનમાં અનક્વોલિફાઈડ ઓપિનિયન ડિક્લેર કરીશું. So answer is A, unqualified opinion. Number 53. The Caro 2003, the auditor is required to report. કારો ઓડિટની વાત કરીએ તો એની અંદર કેવી રીતે કંપની પોતે ટર્મ કરશે. સો એની અંદર લખેલું છે તો લખેલું છે એરિયસ ઓફ ધ ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ ડિવિડન્ડ ઓર preferential allotment of the related party, disposal of the fixed assets in effects of going on, unsecured loans granted to release. So, related. So, answer is A, the areas of the cumulative preference dividend છે એ આપણે દર્શાવીશું કારણ કે ફૂટનોટ તરીકે મેન્શન કરવામાં આવે છે. તો આજે આપણે કેટલાક MCQs જોયા જે કંપની ઓડિટને લગતા છે અને જે એક્ઝામ ઓરિએન્ટેડ છે. સો ઓલ ધ બેસ્ટ ફોર યોર એક્ઝામ્સ. પ્રોપર પ્રિપરેશન કરીને એક્ઝામ આપજો. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરો. હેવ અ નાઇસ ડે.